આ જગ્યા માથે મિત્રો મારી ગોધમાની ગાંધી ગાત્રાણ ભલા માણા અમારે હમણાં મેહુલભાઈએ ખૂબ મોજ કરાવી. બાપ માં છે ને માં અને ધર્મ છે ને જ્યાં જ્યાં દુઃખ પડ્યા જ્યાં જ્યાં વેડા પડી ત્યાં ધર્મ આવ્યું છે ભાઈ. કારણ નોરે ભાઈ નોરે હગા નોરે વાયલમ નોરે બાપ એ જદી ભાઈ જાકારો દે હગા જાકારો દે અને જ્યારે તમારા વાલા જેથી વેરી બની જાય ને અને તેથી મારી ખીટની ગાંડીને મારી ગાત્રાને યાદ કરી હોય બેટા. અરે બેટા કદાચ નબળો ની આંખો શું નાખે મારો દીકરો હે અને બેટા કદાચ જો તારું માવતર બનીને બહી નો જાવ ને એ તો મને ખીટની ગાંડીને મને ગાત્રાને ખોઈ પડે ઓ મારી વસ્તી દુબળો ની હાકો નાખે અને હો વરાની ડોહલી બની અને હોરમાં ભાતું લઈ અને મારા ખીચના પહોળાની જો ખબર ન લઉં ને એ તો મને ગોદમાની ગાંડીને ખોટ પડે ઓ આ ખોટ પડે ઓ સિવાય કોણ હાંભરે. કારણ કે કોઈને માયાના જોર હોય કોઈને બોરા દીકરાના જોર હોય અને કોઈને ઝાડ હગું હોય ને એના જોર હોય અને બેટા કદાચ મારા ખીચના પહોળા મારું જોર લઈને જગતમાં ફરે અને મારા દિનેશિયાની જો માયા મૂકી દઉં ને એ તો મને ખીચની ગાંડીને ખોટ પડે હો આ મારી લોબડિયારી મારી કાળી નાગણ મારી લાલ પરિવારી મેલડી હો. આ કરજુકની માલપા રાજકોટની બજારમાં અત્યારે હડાહાર કરજુકની માલપા 52 વીઘાનો બગીચો બનાવીને મારી લાલ પરિવારી મેલડી બેઠી છે હે અને આવડિયા જગ્યા માથે રાજકોટની બજારમાં મારા દિનેશિયાએ માંગ્યું મેં લાલ પરી મેલડીએ શું કરી દીધું બેટા હે રાખનો રાજા એ બની ગઈ મારી લાલ પરી વારી મેલડી
સારો ન કરાયો કારણ કે દુનિયામાં નાગ કડે ને હાડા તરદી જીવી જાય નાગના સારા કરે નાગ કડે ને હાડા તરદી જીવી જાય બેટા પણ મારી કાળી નાગણ મારી લાલપરી વાળી મેરડીનો સારો કરે ને બેટા અને રાજકોટની બજારમાં ત્રીજું પગલું માંડવા દઉં ને તો મને લાલપરી વાળીને ખોઈ પડે હો નાજા ભુવા 201 રૂપિયો આપી અને મારી ખડકલા વાળી મસોની જે બોલો છો જોરદાર તાલી દેવતા મારવા મેહુલભાઈ કહેતા હતા કે માને દુખિયો રાગ વાળો પણ માં છે ને માં એને તમારા નાભીનો હાથ જોઈ વેરાગ જોઈશ અને મારી મેરડી છે ને મારી ઉગતા નાજ ડાલી દેવી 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 વાયો વાજ રોકડી કાઢો યા નાજા મારી મેરડી સો ધક્કો દેતી નહીં મારી મેલડી દેતી ના મારી લાલ પરી વારી મેલડી મેલડી મારી જગતની માલમાં કોઈને માયાના જોર કોઈને બોરા દીકરાના જોર હું તો ઘણી વાર કહું છું ભલામણા એ રૂપિયા વાળો હોય ને રૂપિયા વાળો અને એને મગજમારી થાય ને એટલે હારા ભાઈબંધ ને કહે પણ રાખ કેના પાસે જાય કાનાભાઈ રાખ નો ધણી કોણ હોય એ ગરીબ નું ઉપરાણું તો મારી લાલ પરિવારી મેરડી હોય હો કે કદાચ ગરીબ થઈ અને મારી ધના બાપાની કારી નાગર મારી લાલ પરિવારી મેરડી પાસે ભઈ જાય બેટા એનું ઉપરાણું બની જાવું લાલ પરિવારી મેલડી મારી ધનિયાની ત્યાં કારી નાગરી નાગરી મારી ઉગતરી મેલડી સો પૈસા વાળા હોય ને એના કેસ તો સરકારી કોર્ટની માલમાં હોય બાપ પણ ગરીબનો કેસ છે ને મારી મેરડીની કોર્ટમાં હોય હો કારણ કે બેટા એ તારા સરકારી કોર્ટની માલમાં સુકાદો કરવામાં કદાચ 12-16 મહિનાનો સમય વ્યો જાય
સરકારી કોર્ટમાં ચુકાદો કરવામાં 12 મહિનાનો સમય વ્યો જાય, પણ કદાચ મારી લાલ પરિવારી મેરડી, મારી ધના બાપાની મેરડીની કોર્ટમાં મારા બસલાનો કેસ આવે ને બેટા, અને કદાચ જો 1 કલાકોની 6ઠી ભાગમાં જો એનો વગર રોકડાનો વકીલ બની અને ચુકાદો ન દઉં ને, તો મને ધના બાપાની કાળી નાગર મને મેરડીને ખોઈ પડવા. મારી ધનિયાની ગાડી, મારી ઉગતા નાજ નાની દેવી દેવી, મારી લાલ પરિવારી મેરડી મોરો આવે અને એના બાપ ધનિયાની મેરડી જો આડો હાથ ન દઉં ને, અને બેટા વાવડ ભલે મરેલા ના આવડે, માણાએ દીધા છે ને વાવડ, પણ હું ધનિયાની મેરડી જો હાજા કરી અને કદાચ માનજો હાડકાની ભારી હોય અને રમકડા જેવા રમાડું નહીં ને, તો મને મેરડીને ખોટ મળે. વિચાર કરો વિદેશ, પણ તમારા મનના વિચાર પહેલા જો મેરડીને તને મને ભાવથી બેઠી હોય ને બાપ, અને તમારા મનના વિચાર પહેલા જો વિદેહ નો બેઠી હોય ને, તો તમારા બાપ ધનિયાની મેરડી ખાતું કાઠથી સૂતી ગયો, કાળજા કેરો કોટકો મારો. એ બાપ મારી ધના બાબાની મેલડી, મારી દિનેશ ભુવાની ભગરી લેટે રમનારી છો, મારી લાલ પરિવારી મેલડી. તારી દયાથી મારી મેલડી એ મારા રાખના દાદા મારી મેલડી તારી એ દયાથી મારી ધનાબા
ખીટના પહોળા છે ને જગત ઓળખે છે હો. આ રાજકોટની બજારમાં મારી લાલ પરિવારી મેળવી, મારી લાલ પરિવારી મેળવી. બોલ મારી ક્યાં જાવું કે ના પાયે મારી મેલડી મારા દુઃખની વાતો કરવી મારી મેલડી મારી લાલ પરિવાર જોઈજે મારી ધના બાપાની કાળી નાગણ એ મારા ખીટનો આઈકમ મટી જાતી નહીં મટી જાતી નહીં મારી મેલડી મેલડી અરે બેટા જુગ જાય જુગનો પાયો જાય કદાચ મારા ખીટના પહોળા મારું નામ લઈને જગતની માલપા રખડે ને બેટા રોતાને કોણ સાના રાખે મારી લાલ પરી મેલડી વિના મારા મધરી રાજના એ હોકારિયા મારા મધરી એ રાજના હોકારિયા મારી લાલ પરિવારી મારા સુખ દુઃખ નું ભાગ્ય તો મારી ધના બાપાની મેળડી તું છો કારણ કે રાત ભાંગી મેઘની રાતનો સવાર બની ગયો હોય અને જળ પંખીના જળ જીપી ગયા હોય અને એકદી અમારો દિનેશ બહુ મધરી રાતે ખાટલાની માલિપા પડ્યો રોતો તો ને તઈ મારી લાલ પરી વારી મેળડી ઉપર ઓળતો થયો મધરી રાતે કોણ આવે મારી લાલ પરી વારી મેલડી વિના પણ વધે નહીં વાંચે અંધાર કોટડીમાં ભુવાને પૂરી દીધો હોય પણ તને મને ભાવ છે બાપની જીવની યાદ તો કરી માનો ગોખલે સલામ ભરી અને જગતની માન કર વ્યા જાય બેટા અને જો ઈ બેટા કદાચ લાલવાદી ફૂલવાદી લાગ્યો લાગ માંડે ને એ મને હોનલ મૂકી મેળડીને બટાવા ટપોરો તો મારતી અને છેતરાવા દઉં ને તેથી બેટા તમારા પૂજાપામાં કઈક હિસાબમાં ફેર હોય તમારા પૂજાપામાં કઈક ફરક હોય બેટા પણ મને મેરડીને કદાચ યાદ કરો અને બેટા ભાવથી વધાવો દ્યો અને કદાચ વાંજિયા મેણા નો ભાંગું ને તો મને મેરડીને કારો આવતો લાગે
લઈ જોઈજો હો. તારું નામ લઈને જગતમાં ફરી છે મારી લાલપરી વાળી મેલડી, મારી ધના બાપાની કારી નાગણ, મારી એ દુનિયાની ભગરી લઈને રમનારી છો. અને બેટા જગતની મહેલમાં કદા મને ધના બાપાની કારી નાગણ ને મને મેલડીને હાથ તો પાડે. નબળો ની આંખો એ નાખવા દીધી નહીં, નબળો ની આંખો નાખવા. વાય વાય મને મધરી રાતના એ હોકાર જાગલી લાલ પરિવારી. કારણ કે જેથી ભાઈઓ હાકારો નો દી અને જેથી હગા હોકારો નો દીએ અને તેથી મારી ધના બાપાની નાગણી મારી લાલ પરિવારી મેરડી હમા બેસી જાય જો બેટા. અને રાતે કદાચ હો વરહાની ડોહલી બની અને પીળી પાંખની ભમરી બની અને કદાચ જો મધરી રાતે જો બારના ટકોરે જો હમો હોકારો નો દઉં ને એ તો મને ધના બાપાની કારી નાગર મન મેરડીને ઓળખાય ને હો. સો મારી લાલ પરિવારી મેલડી. માયા મૂકી દેતી નહીં મારી મેલડી મેલડી. એ મારી ધના બાપાની એ ભગતિઓના ડાગ પડવા દેતી નહીં મારી લાલ પરિવારી મેલડી. સો મેલડી સો સમય મારા બાપ ધનાએ તને 5 આંગળીના તેરવે તને ગુગતનો ગાંઠિયો તને તેલનો તરસકો મારી લાલ પરિવારી મેરડી હોય છે. અને બેટા એના જો ખાધેલા કોળિયા જો હરામ થવા દઉં એને 5 આંગળીના તેરવે મને કોળિયા જમાડ્યા છે ને એ ખાધેલા કોળિયા જો હરામ થવા દઉં ને એ તો મને ધના ભુવાની એ મને લાલ પરિવારી મેલડીના નામનો સાડીઓ બાંધ્યો બા સાડીઓ બાંધ્યો બા. પણ બાપા જોને તારા દેવણે અરે રે બાપા ધમકે ગુગળ નાથું પણ નરને આ નારી બાપા જોને નમનું કરે ક્યાં ગયો મારો ખીટ પરિવારનો હાયકમ મારો સુરવીર ના બાપા. એક દિન આ સમય જગત છોડી જેથી મારો બાપ એ આ ખીટ પરિવારનો હાયકમ મારો બાપ ધના જેથી હાલી નીકળ્યા અને તેથી મારા ખીટના પહોળા શું કહેતા છે બાપે પણ
હતું અને બાપા જોને હારી ગયો અરે રે બાપા જેથી ખૂટી ગયો મારો લાજ ખજાનો એ મારી મેરડીને કીધું છે ભાઈ હે? એ મારી લાલ પરિવારી મેરડી આ જગત છોડી અને અમારો વડવો મારો બાપ ધનો તો હાલી નીકળ્યા છે પણ માસણ જો આને બાપા જો ને તૂટી અરે રે ઓલા કહરે જઈ હંધવી લેવા વાસણ તૂટે ને તો કહરા પાયે જઈ હંધવાય કાપડ તૂટે તો દરજી પાયે સવાય પણ તૂટી મારી આકલે જાની જોને કો અરે રે એ મહાદો મળે નહીં હુરનો ક્યાં ગોતવા મારા બાપ ધના જેવા અને બેટા મારા ખીટના પહોળા છે ને બેટા કદાચ હયાની માતમાં મને ધના બાપાને રાખીને હાલે ને બેટા હે અને મારા ખીટના પહોળા જો આકલ મારે અને જો હમો હોકારો ન દઉં ને એ તો મને ખીટના સુરવીર એ મને ધના બાપાને ખોઈ કરે બા ખોઈ કરે બા દર્શન દેજો રે દાદા તારી કરુણાનો નથી
અમે ઉતરા ઉભેલા બધા થોડાક હેઠા બેજો વાંયે થોડુંક દેખાય અને આપણે બેનું દીકરીઓને દર્શન કરવા આવવા માટે થોડોક રસ્તો થઈ જાય મારો બાપ. સાંભળ્યો મારે દાદા બાબાનું નામ એ મારી મઈ સાંભળ્યો મારે દાદા બાબાનું નામ એવી ખાવે કાવળને હાથમાં ગેડિયો મારી ભઈ રે બોલી ધના બાબાના નામની આ મેલડી વિનાની મારી આ મેલડી વિનાની મારી મેલડી વિનાની